નમસ્કાર દોસ્તો, હું છું તમારો દોસ્ત અને હો ચિરાગ પરમાર ને એકવાર ફરીથી આપણું આપણી ચેનલમાં સ્વાગત છે. દોસ્તો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ઇન્ટ્રાડે ટ્રેડિંગ, ડે ટ્રેડિંગ વિશે. ડે ટ્રેડિંગના ફાયદા, નુકસાન, શું તમે પણ ડે ટ્રેડિંગ કરી શકો કે નહીં, એના વિશે આપણે પૂરેપૂરી માહિતી મેળવવાનો પ્રયાસ કરીશું. તો ચલો શરૂ કરીએ. તો ભાઈ, ઇન્ટ્રાડે ટ્રેડિંગ એટલે કે ડે ટ્રેડિંગ વિશે જાણતા પહેલાં તમને સ્ટોક માર્કેટ વિશે તમારું થોડું નોલેજ હોવું જોઈએ. તો ભાઈ, બેઝિક ઓફ સ્ટોક માર્કેટ કરીને આપણે એક વિડીયો અપલોડ કર્યો હતો. એ વિડીયોમાં સારો એવો રિસ્પોન્સ મળ્યો હતો. એમાં કોમેન્ટમાં ઘણા બધાની કોમેન્ટ આવી હતી કે ભાઈ ઇન્ટ્રાડે ટ્રેડિંગ તમે સમજાવો. તો આપણે ઇન્ટ્રાડે ટ્રેડિંગનો વિડીયો લઈને આવ્યા છીએ. તમે બેઝિક્સ ઓફ સ્ટોક માર્કેટનો વિડીયો ના જોયો હોય તો ભાઈ નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશ. તમે એ વિડીયો પહેલાં જોઈ લો, પછી આ વિડીયોમાં આવો તો તમને થોડું સારું નોલેજ મળશે. ચલો વિડીયોના ટોપિક ઉપર આવીએ. ઇન્ટ્રાડે ટ્રેડિંગ શું કહેવાય? ભાઈ, ઇન્ટ્રાડે અથવા તો ડે ટ્રેડિંગ એના નામ ઉપર જ એવું લખ્યું છે કે દિવસમાં તમારે એ ટ્રેડિંગ પૂરી કરી દેવી પડે. ફોર એક્ઝામ્પલ કે ભાઈ સવા 9 માર્કેટ ઓપન થાય છે અને સવા 3 માર્કેટ બંધ થાય છે. આમ તો 3:30 બંધ થાય, પ્રી માર્કેટ ઓપન થાય 9 વાગે. તો તમે જે પણ સ્ટોક બાય કરો છો અથવા તો સેલ કરો છો એની પોઝિશન તમારે 3 વાગ્યા પહેલાં, 3:30 વાગ્યા પહેલાં તમારે એ પોઝિશન સ્ક્વેર અપ કરી દેવી પડે. એને કહેવાય ઇન્ટ્રાડે ટ્રેડિંગ. ઇન શોર્ટ, કોમન લેંગ્વેજમાં એવું કહેવાય કે કોઈ પણ તમારી જે પોઝિશન હોય છે બાય અથવા તો સેલ, એ પોઝિશન તમારે 3-3:15 વાગે સ્ક્વેર અપ કરવી પડશે. તમે નહીં કરો તો તમારો જે બ્રોકર હોય છે એ ઓટોમેટિક સ્ક્વેર અપ કરી દેશે. તમે પ્રોફિટમાં હશો અથવા તો લોસમાં હશો, ઓટોમેટિક પોઝિશન તમારી સ્ક્વેર અપ થઈ જશે. હવે દોસ્તો, વાત કરીએ બ્રોકરની. તો ભાઈ, બ્રોકરો તો ઘણા બધા ડિસ્કાઉન્ટ બ્રોકર અવેલેબલ છે. એવી રીતે આપણી જોડે પણ ડિસ્કાઉન્ટ બ્રોકર આપણે પણ યુઝ કરીએ છીએ, એ છે અલાઇસ બ્લુ. અલાઇસ બ્લુમાં નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક હશે. તમે જો હજુ સુધી તમારું બ્રોકરેજ અકાઉન્ટ ના ખોલાવ્યું હોય તો અલાઇસ બ્લુમાંથી અકાઉન્ટ ખોલાવી શકો છો. બિલકુલ ફ્રીમાં અત્યારે અકાઉન્ટ ખુલી જાય છે, તો તમે એ અકાઉન્ટ અલાઇસ બ્લુમાંથી ખોલાવી શકો છો. હવે દોસ્તો, મૂળ મુદ્દાની વાત. ઘણા લોકો એવું કહે છે કે શું હું પોતે ઇન્ટ્રાડે ટ્રેડિંગ કરું છું? તો ભાઈ હા, આપણે થોડું ઇન્ટ્રાડે ટ્રેડિંગ કરીએ છીએ. મારી પોતાની વાત કરું તો પહેલાં મને ટ્રેડિંગ વિશેનો પણ ખબર હતી નહીં. જ્યારે મેં ટ્રેડિંગ ચાલુ કર્યું, એક મારા મિત્રએ મને શીખવાડ્યું કે ભાઈ સ્ટોક માર્કેટ આવી કોઈક ચીજ છે, આમાં તું પૈસા નાખે ને પૈસા આવી જાય છે. એટલે અંધારામાં તીર મારતા એક ભાઈબંધે શીખવાડી દીધું. સવારમાંના પોરમાં 9:15 થાય એટલે આપણે ઊભા થઈ જઈએ અને 9:15 ઇન્ડિયા બુલ હાઉસિંગ ફાઇનાન્સ કરીને જે કંપની છે એનો આપણો સ્ટોક, એક જ સ્ટોક બગડીએ એને બાય કરી નાખવાનો. ટ્રેન્ડ ઉપર હોય નીચે હોય ગમે તે આપણને કોઈ પણ જાતની ખબર પડતી નથી અને આપણે એને બાય કરી દઈએ. ક્વોન્ટિટી ઓછી હતી એટલે લોસ કોઈક દાડો વળી 2-5 રૂપિયા મળી જાય, બાકી 90% કન્ડિશનમાં આપણો લોસ જ થતો હતો. કેમ કે આપણને ટ્રેડિંગનો પણ ખબર હતી નહીં, આપણે ઇન્ટ્રાડે ટ્રેડિંગમાં ઘૂસી ગયા હતા. અત્યારે આપણે ઇન્ટ્રાડે ટ્રેડિંગમાં થોડું પ્રોફિટ બનાવીએ છીએ. આપણો આજનો પ્રોફિટ તમને સ્ક્રીન ઉપર દેખાય એમ 2200-2300 રૂપિયા આજનો પ્રોફિટ બન્યો છે. આમ ધીમે ધીમે ફૂંકીને ઇન્ટ્રાડે ટ્રેડિંગમાંથી તમે પૈસા બનાવી શકો છો. પણ હા, ઇન્ટ્રાડે ટ્રેડિંગમાંથી પૈસા બનાવવા માટે તમને ટ્રેડિંગનું નોલેજ હોવું જોઈએ. મેં પહેલાં પણ કીધું એમ, અંધારામાં તીર મારવાથી ઇન્ટ્રાડે ટ્રેડિંગમાં તમે કોઈ પણ દિવસ સક્સેસફુલ થશો નહીં. તમે જેટલા પણ પૈસા નાખ્યા છે બધા જ પૈસાનું પાણી થઈ જશે. મારા ઘણા એવા મિત્ર છે જેમણે ઇન્ટ્રાડે ટ્રેડિંગમાં પૈસા ઘણા બધા ખોવ્યા છે. પોતે મેં પણ થોડા ઘણા ખોવ્યા જ છે ઇનિશિયલ સ્ટેજમાં. અત્યારે આપણે પ્રોફિટમાં છીએ, પણ પહેલાં જે હું ચાલુ કરી હતું ત્યારે મેં 100% પૈસા ખોવ્યા છે. એવું કોઈ વ્યક્તિ માર્કેટમાં આવીને એમ કહી દે કે મેં ઇન્ટ્રાડે ટ્રેડિંગમાં ફૂલ પૈસા બનાવ્યા છે, કદી લોસ કર્યો નથી, એવું કોઈ પણ વ્યક્તિ હોતો નથી. ઇન્ટ્રાડે ટ્રેડિંગ તમે કરો છો તો કોઈ દિવસ તમારો સારો હોય છે, કોઈ દિવસ ખરાબ હોય છે. પણ આમાં તમારે બધી વસ્તુ આવે છે ઇમોશન ઉપર. જ્યારે તમારો સારો દિવસ હોય છે ત્યારે તમે પ્રોફિટ કેટલો બનાવો છો અને ખરાબ દિવસ હોય છે ત્યારે તમે લોસ કેટલો કરો છો, એ બહુ મેટર કરે છે ભાઈ. ઇન શોર્ટ દોસ્તો, જો તમારે ઇન્ટ્રાડે ટ્રેડિંગ એટલે કે ડે ટ્રેડિંગમાં આવવું હોય તો તમારે સૌથી પહેલાં ચાર્ટ રીડ કરતાં શીખવું જોઈએ. ચાર્ટ કઈ રીતે રીડ કરાય એ હું તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. સૌથી પહેલાં ચાર્ટ રીડ કરતાં શીખો. નિફ્ટી, બેંક નિફ્ટી જોતા શીખો. નિફ્ટી અગર પોઝિટિવ દિશામાં છે તો તમે કોઈ સ્ટોક બાય કરો એ બાય કરી શકો છો, અને જો નિફ્ટી નેગેટિવ દિશામાં છે તો તમે કોઈ સ્ટોકને સેલ કરી શકો છો. એને બાય કરવાનું એ દિવસે અવોઇડ કરવું જોઈએ. અમુક બેઝિક વસ્તુ તમારે સ્ટોક માર્કેટ વિશે તમને આવડતી હોવી જોઈએ તો જ તમે ઇન્ટ્રાડે ટ્રેડિંગ કરી શકો છો. હવે ઇન્ટ્રાડે ટ્રેડિંગ શરૂ કરવા માટે ઇનિશિયલ સ્ટેજમાં પૈસા કેટલા જોવે? તો હું તમને કહું, ઇન્ટ્રાડે ટ્રેડિંગ ચાલુ કરવા માટે તમે 1000 રૂપિયા તમારા એકાઉન્ટમાં નાખો. જે ડીમેટ એકાઉન્ટ હોય છે એમાં તમે નાખો. ડીમેટ એકાઉન્ટ તમારી જોડે ના હોય તો મેં તમને કીધું એમ અલાઇસ બ્લુમાં તમે તમારું ડીમેટ એકાઉન્ટ ખોલાવી શકો છો.
₹1000 નાખો. એક સ્ટોક એટલે કે તમને કહું હું 5-7 સ્ટોકનું તમે એક લિસ્ટ બનાવી દો. સવારે ઉઠો, બેંક નિફ્ટી જુઓ, 9:15થી 10:30 સુધી હું તમને ના પાડું છું કે ઇન્ટરડે ટ્રેડિંગમાં બિલકુલ પડવું નહીં, કેમ કે ભાઈ ત્યારે વોલેટિલિટી ખૂબ જ હોય છે. તમને જો આમાં કંઈ ખબર પડતી નહીં ને ભૂલમાં તમે જો વધુ ક્વોન્ટિટી લઈ લીધી તો ઘણો બધો લોસ થઈ શકે છે. માટે હું તમને કહું કે શીખવા માટે 2-3 ક્વોન્ટિટી તમારે બાય કરવાની, ₹2-5 સ્ટોપ લોસ મૂકવાનો, ₹2-5 ટાર્ગેટ મૂકવાનો અને શાંતિથી બેસવાનું. લોસ થશે તો ₹5 થશે અને પ્રોફિટ થશે તો બી ₹5 થશે. ઇટ્સ ઓલ અબાઉટ લર્નિંગ. સૌથી પહેલાં તમારે સ્ટોક માર્કેટમાં ઇન્ટરડે ટ્રેડિંગમાં ઘૂસવું હોય તો ચાર્ટ રીડ કરવા પડશે અને તમારે પહેલાં હું તમને જે કહું એનાથી તમે કંઈ નહીં કમાઈ શકો, પણ હા તમારે સૌથી પહેલાં પોતે 2-4 ટ્રેડ મારવા પડશે, જોવું પડશે કે કઈ રીતે ટ્રેડ વાગે છે, ટ્રેડ વાગ્યા પછી પ્રોફિટ થાય છે કે લોસ થાય છે એ તમારે શીખવું પડશે. હવે 200-300 ક્વોન્ટિટી તમે લઈ લો અને ₹5-10 સ્ટોપ લોસ મૂક્યો હોય, ના કરે નારાયણ ₹5-10 સ્ટોપ લોસ હિટ થઈ ગયો તો તમારું 2-3 હજારનું નુકસાન થઈ જાય. માટે હું તમને એમ કહું છું કે તમે અંદર તમારા ડીમેટ એકાઉન્ટમાં ₹1000 નાખવાના, એક સ્ટોક 2 સ્ટોક કરીને તમે 100 ટ્રેડ મારો, ભલે ₹1000નું ઝીરો થઈ જાય, કોઈ વાંધો નહીં. પણ દોસ્તો મારી એક ગેરંટી છે કે એ ₹1000માં તમે ટ્રેડિંગ વિશે પૂરેપૂરી માહિતી મેળવી લેશો. ખરેખર ટ્રેડિંગ શું છે એ તમને ખબર પડી જશે. ક્યારે બાય કરવું, ક્યારે સેલ કરવું, સ્ટોપ લોસનું શું મહત્ત્વ છે, ટાર્ગેટનું શું મહત્ત્વ છે, એ બધી જ વસ્તુ તમને આવડી જશે. તમે પોતે એક કોન્ફિડન્ટ ગેઇન કરો પછી તમે ઇન્ટરડે ટ્રેડિંગમાં આવી શકો છો. ઇન્ટરડે ટ્રેડિંગમાં ઘણા બધા લોકો ખૂબ પૈસા બનાવે છે, એવું નથી કે ઇન્ટરડે ટ્રેડિંગમાં પૈસા નથી. હા, પોઝિશનલ ટ્રેડિંગ તમે કોઈ સ્ટોક બાય કરીને બેસી જાઓ છો લોંગ ટર્મ સુધી, એમાં 100% પૈસા મળશે, આજે નહીં તો કાલે મળશે. ઇન્ટરડે ટ્રેડિંગમાં એવું હોય કે ભાઈ તમે સપોઝ કે ₹10,000 નાખ્યા તો તમારો જે ડિસ્કાઉન્ટ બ્રોકર હોય છે તમને ×10 ×20 જેવું તમે રમો છો એવી તમને શું કહેવાય લિવરેજ આપે. એટલે કે તમે સપોઝ કે ₹10,000 નાખ્યા હોય તો ₹1,00,000 રમવા માટે તમને લિવરેજ આપે, એટલે તમે થોડું વધારે રમી શકો છો અને પ્રોફિટ થાય એ પ્રમાણે લોસ પણ થાય એ તમે લઈ શકો છો. એના મુજબ એ લોકો પોતાનું બ્રોકરેજ કાપે છે. તો દોસ્તો ધેટ્સ ઓલ ફોર ટુડેઝ વિડીયો. હજુ તમારા મનમાં કોઈ સ્ટોક માર્કેટને લઈને ડાઉટ હોય તો કોમેન્ટ કરજો, ડેફિનેટલી હું તમારી કોમેન્ટનો રિપ્લાય કરીશ. આપણે સ્ટોક માર્કેટમાંથી ₹500 કમાવાના છે દિવસના, હું તમને શીખવાડીશ, મારી ગેરંટી છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. અને હા, ડીમેટ એકાઉન્ટ તમારું ખોલાવવું હોય તો નીચે અલાઇસ બ્લુની લિંક છે, તમે એમાંથી તમારું ડીમેટ એકાઉન્ટ ફ્રીમાં ખોલાવી શકો છો. જય હિન્દ, વંદે માતરમ.